हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। आज हूँ तमारी सामे शेर करवानी छूं दिवाળી स्पेशियल बिल्कुल तेल वगरना पौवाना चेवડાની रेसिपी। આજે આપણે બનાવીશું એકદમ બજારમાં મળે તેવા સ્વાદ સાથે ચટપટો ચેવડો। બિલકુલ તેલ ના રહે તેવો પૌવાનો ચેવડો ફક્ત 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે। જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। તો દિવાળી ઉપર એક વખત ટ્રાય કરવા જેવા ચટપટા ચેવડાની રેસીપી સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં એકદમ બજાર જેવો ચેવડો બનાવવા માટે મેં અહીંયા 1 કપ જાડા પૌવા લીધા છે। આ પૌવાને તળવાના પૌવા પણ કહે છે। આ પૌવા તમને બજારમાં આસાનીથી મળી જશે। તો પૌવાને આપણે ચાળણા વડે ચાળી લઈએ, તેમાં રહેલો કચરો નીકળી જશે। કોઈ પણ ચેવડો બનાવવો તેને પહેલાં પૌવાને ચાળીને જ ઉપયોગમાં લેવાના। તો હવે ચેવડો બનાવવા આપણે તેલ પહેલાં જ ગરમ મૂકી દીધું છે। તો તેલ ગરમ થઈ ગયું છે તો પૌવાને તળી લઈએ। તો આ રીતે કડાઈમાં તેલ ઉપર ચાળણો રાખીએ, તેમાં અડધા પૌવાને નાખીશું અને ચમચી વડે હલાવતા રહીશું એટલે બધા પૌવા સારી રીતના તળાઈ જશે। પૌવાને હાઈ ફ્લેમ ઉપર તળવાના છે। તો પૌવા તળાઈ ગયા છે તો તેને બાઉલમાં લઈ લઈએ। આ રીતના પૌવાને ઉપર નીચે કરીશું એટલે બધું તેલ નીતરી જશે। હવે બાઉલમાં લઈ લઈએ। બાકીના પૌવાને પણ તે જ રીતના આપણે તળી લઈશું। ગરમા ગરમ પૌવામાં અડધી ચમચી હળદર ઉમેરીશું એટલે ગરમા ગરમ પૌવામાં હળદર ઉમેરવાથી ચેવડાનો કલર સરસ આવે છે। હળદરને પૌવામાં મિક્સ કરી લઈએ। તો પૌવામાં હળદર સરસ રીતના મિક્સ થઈ ગઈ છે અને કલર સરસ આવી ગયો છે। હવે આપણે તે ચારણામાં 1/4 કપ સિંગદાણાને તળી લઈશું। તો આ રીતના ચમચીની મદદથી ફેરવતા રહીશું એટલે બધી બાજુ સિંગદાણા સહેજ ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લઈશું। સિંગદાણા તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું। આ રીતના ચાયણામાં સિંગદાણા તળવાથી એક સરખા તળાઈ જશે। તો સિંગદાણા સહેજ ગોલ્ડન થઈ ગયા છે તો તેને બાઉલમાં લઈ લઈએ। હવે આપણે 2 મોટી ચમચી દાળિયાની દાળ લઈશું। તો દાળિયાની દાળને પણ આપણે ચાયણામાં તળી લઈશું। તેને આપણે વધારે તળવાની નથી કારણ કે દાળિયાને ઓલરેડી શેકેલા તો હોય જ છે। આ રીતના ચમચીથી સતત ફેરવતા રહીશું એટલે એકાદ મિનિટમાં દાળ લાઇટ ગોલ્ડન થઈ જશે। તો દાળિયાની દાળ લાઇટ ગોલ્ડન થઈ ગઈ છે તો તેને આપણે બાઉલમાં લઈ લઈએ। હવે આપણે ચેવડામાં નાખવા માટે થોડીક સૂકેલા ટોપરાની કતરણ લઈશું। તેને આપણે સ્લો ફ્લેમ ઉપર કડાઈમાં શેકી લઈશું। સહેજ લાઇટ ગોલ્ડન થાય એટલે તેને આપણે પ્લેટમાં લઈ લઈશું। લાઇટ ગોલ્ડન થઈ ગઈ છે તો તેને આપણે બાઉલમાં લઈ લઈશું। હવે તે જ કડાઈમાં 6-7 બદામ અને 6-7 કાજુને શેકી લઈએ। આ રીતના કાજુ બદામ અને ટોપરાની કતરણને શેકવાથી ચેવડો બિલકુલ તેલ વગરનો થશે અને સાથે ટેસ્ટી અને હેલ્ધી પણ બનશે। ટોપરાની કતરણને શેકીને ચેવડામાં ઉમેરવાથી ચેવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। કાજુ બદામ શેકાઈ ગયા છે તો તેને બાઉલમાં લઈ લઈએ।
હવે આપણે કઢાઈમાં 1 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 2 લીલા તીખા મરચાંના કટકા નાખીશું. તેને સાતળી લઈએ. ચેવડામાં આપણે લીલા મરચાંની તીખાશ લઈ આવવાની છે. લાલ મરચું આપણે નાખવાના નથી, કારણ કે પૌવાના ચેવડાનો કલર પીળો જ હોય છે અને લીલા મરચાંનો ચેવડામાં દેખાવ સરસ લાગે છે. મરચાં બરાબર ડ્રાય થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાના છે. ત્યારબાદ 5-6 મીઠા લીમડાના પાનને પણ આપણે સાતળી લઈએ. 8-9 આખા મરી નાખીશું. આખા મરીનો ચેવડામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તેને પણ આપણે સાતળી લઈએ. છેલ્લે આપણે અડધી ચમચી અધકચરી વાટેલી વરિયાળીને સાતળી લઈશું. બધી વસ્તુને હવે આપણે પૌવામાં ઉમેરી દઈશું. આપણા ચેવડાને ખટમીઠો સ્વાદ લઈ આવવા માટે તેમાં મસાલા કરી લઈએ. સ્વાદ અનુસાર નિમક ઉમેરીશું. થોડીક આપણે કાળી દ્રાક્ષ ઉમેરીશું. 1 ચમચી દળેલી ખાંડ ઉમેરીશું. પૌવાનો ચેવડો ખટમીઠા સ્વાદ સાથે હોય છે. ચપટી લીંબુના ફૂલ ઉમેરીશું. બજારમાં મળતા ચેવડામાં લીંબુના ફૂલ હોય છે. તમે તેની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે હળવા હાથે મસાલો ચેવડામાં સારી રીતના મિક્સ કરી લઈએ. તો છે ને બાકી ઓછી સામગ્રીમાંથી ઓછા સમયમાં બની જતી ચેવડાની રેસીપી. તો ચટપટો અને ફક્ત 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જતો ચેવડો તમારા માટે તૈયાર છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો બિલકુલ તેલ વગરનો અને એકદમ ટેસ્ટી અને ચટપટો ચેવડો. તો તમે પણ દિવાળી પર આ રીતના બનાવશો તો તમારો ચેવડો પણ આવો ટેસ્ટી જ બનશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.